ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે બનાવીશું હોમમેડ પિઝા. પિઝા બનાવવા માટે સૌથી પહેલાં જોશે સમારેલી ડુંગળી, ગાજર, કેપ્સિકમ અને આ છે ચીઝ, અને આ છે પિઝાના રોટલા, અને આ છે પિઝા સોસ અને માયોનીઝ સોસ, અને છે ટોમેટો કેચઅપ, આ છે ઓરેગાનો, આ છે ચીલી ફ્લેક્સ. પિઝા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરીને પ્રીહીટ માટે ઢોસાની લોટીને આપણે મૂકી દઈશું. નાખીશું પિઝા સોસ, ત્યારબાદ નાખીશું ટોમેટો કેચઅપ, ત્યારબાદ નાખીશું માયોનીઝ સોસ. સરસ રીતે મિક્સ કરીને સ્પ્રેડ કરી લેવાનું છે. સરસ રીતનું સ્પ્રેડ થઈ ગયું છે. બાદ નાખીશું ગાજર, ત્યારબાદ નાખીશું કેપ્સિકમ. જો તમે મકાઈ હોય તો તમે લઈ શકો છો, સરસ ટેસ્ટ આવે છે, પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી. ત્યારબાદ નાખીશું ડુંગળી, ત્યારબાદ નાખીશું ચીઝ, ત્યારબાદ નાખીશું ચીલી ફ્લેક્સ, ત્યારબાદ નાખીશું ઓરેગાનો, ત્યારબાદ નાખીશું થોડુંક મીઠું, જેથી કરીને ટેસ્ટ સરસ લાગે. ત્યારબાદ આપણે એને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને આપણે મૂકી દઈશું. એની પર આપણે કોઈ પણ ફીટ આવે એવું વાસણ ઢાંકી દેવાનું છે. 2 થી 3 મિનિટ માટે રહેવા દેવાનું છે. તો આપણા પિઝા છે તૈયાર. પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સી યુ ઇન નેક્સ્ટ વિડીયો.